हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वन्देऽहं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्यत देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। सर्वे ने हरे कृष्ण। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 13। નામ છે આપણે પ્રકૃતિ પુરુષ અને ચેતના અથવા તો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગીઓ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે ક્ષેત્ર કોને કહેવાય, ક્ષેત્રજ્ઞ કોને કહેવાય, અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ આપણને જણાવશે જે અર્જુનના પ્રશ્ન દ્વારા થાય છે કે જ્ઞાન કોને કહેવાય, જ્ઞેયમ કોને કહેવાય। આ રીતે આપણે જાણશું। તો એ પ્રથમ પહેલા અર્જુન પ્રશ્ન પૂછે છે પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને। આપણે પ્રશ્ન તો ન કહી શકીએ પણ આપણે નિવેદન કરી શકીએ। આપણે કહીએ અર્જુન એ નિવેદન કરે છે ભગવાન શ્રી કૃષ્ણને, અરજી કરે છે કે પહેલા શ્લોકમાં કહે છે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ભોક્તા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ, જ્ઞાતા તેમજ જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું। એટલે કે આ અર્જુનના નિવેદન દ્વારા અર્જુનને 6 ચીજ અથવા તો 6 વિષયોની જાણવાની ઈચ્છા થઈ છે। સૌપ્રથમ પ્રકૃતિ, બીજું પુરુષ અથવા ભોક્તા, ત્રીજું ક્ષેત્ર, ચોથું ક્ષેત્રજ્ઞ જ્ઞાતા, પાંચમું જ્ઞાન અને છઠ્ઠું જ્ઞેય। સોરી, એટલે કે આ 6 વિષયોને અર્જુનને જાણવાની ઈચ્છા થાય છે। એટલે ભગવાન શ્રી કૃષ્ણને નિવેદન કરે છે કે આ 6 વિષય મને આપ જ્ઞાન આપો। પછી ભગવાન શ્રી કૃષ્ણ એના જવાબ આપવાનું શરૂ કરે છે। તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે। એટલે કે આ જે આપણને જે દેહ મળેલો છે એને ક્ષેત્ર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે। ક્ષેત્ર એટલે કે ફિલ્ડ, અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે। એટલે કે જે આ શરીરના વિશે જાણી જાય છે, આ દેહના વિશે જાણી જાય છે, એના ક્ષેત્રનો જ્ઞાતા એટલે કે એ શરીરનો જાણકાર તરીકે ક્ષેત્રજ્ઞ કહેવાય છે। હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે બધા આપણને જવાબ આપે છે પહેલા આપણે જવાબ સમજી લઈએ, પછી એક ટેબ્યુલર ફોર્મમાં આપણે એ બી જોઈ લઈશું કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જે 6 વિષયો સમજાવ્યા એ કેવી રીતે આપણે સમજ્યા। પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું। એટલે કે આપણે તો ખાલી આપણે આપણા શરીરને અથવા આપણા દેહને આપણે જાણી શકીએ, પણ જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એ આપણે આ ભૌતિક દુનિયામાં જેટલા બી ટાઈપના જીવો છે, ફક્ત મનુષ્ય નહીં પણ આપણે 84 લાખ ટાઈપના જેટલા બી જીવો છે બધાના શરીરોના જ્ઞાતા છે। એટલે કે બધાને એ જાણે છે।
અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવાય છે. આ મારું મંતવ્ય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજી વિષય વિશે આપણને ક્લેરિફિકેશન આપે છે કે જ્ઞાન કોને કહેવાય. એટલે કે જે વ્યક્તિ આમ શરીર અથવા શરીરના જાણકારને જાણી જાય, શરીર જુદું છે, શરીરનો જાણકાર જુદો છે, અને એના પણ ઉપર જે સર્વોપરી જે છે, જે બધાના શરીરને જાણે છે, એ પણ આપણે જુદા છે. અને આ જે બધું ભેદ સમજી જાય એને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આને જ્ઞાન કહેવાય. હવે આપણે જોઈએ કે આપણે અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું એને એક પિક્ચર દ્વારા આપણે સમજી લઈએ. કે જે માની લો ક્ષેત્ર એટલે કે ફિલ્ડ, એટલે કે એગ્રીકલ્ચર ફિલ્ડ હોય માની લો, તો એ એગ્રીકલ્ચર ફિલ્ડ અથવા એ જમીનને સૌથી વધારે કોણ જાણતો હોય? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. કૃષ્ણ ખેડૂત. સરસ સરસ આશીષ પ્રભુજી. કે એની પોતાની જમીનને એ પોતે જે ખેડતો હોય, એ પોતે એટલે કે ખેડૂત હોય, જેની પોતાની માલિકીની જમીન હોય, એ જ જાણતો હોય. એ શું જાણતો હોય પોતાના જમીન વિશે? કે ભાઈ જમીન ફળદ્રુપ કેટલી છે, જમીનનો શેપ કેવો છે, ગોળ આકારની છે, લંબચોરસ આકારની છે, ત્રિકોણી છે, કે ભાઈ ગોળાક ચોરસ છે. પછી કઈ જમીન, કઈ જગ્યાએથી જમીનમાં વધારે ખાડા ખબરા છે, કે કઈ જગ્યાએ જમીન વધારે સપાટ અને સરળ છે, કઈ જગ્યાએથી પાણીનું વહેણ જાય છે, કઈ જગ્યાએથી પાણીનું વહેણ ઓછું જાય છે. આ બધી ચીજો જે પોતાના જમીન વિશે હોય, એ સૌથી સારો મોટો જાણકાર એનો ખેડૂત જે હોય, જે જમીનને ખેડતો હોય અથવા જે માલિકીની જેની જમીન હોય, એ પોતે જાણતો હોય. એટલે કે હવે આપણે જોશું એક નાનકડો આપણે પિક્ચરમાં આમાં ફોટો આવશે કે ભાઈ એ મનુષ્યનો વચ્ચોવચ ફોટો આવે છે કે ભાઈ એ પોતાના જમીનને જાણતો હોય. તો આવી જ રીતે પણ આપણા પોતાના શરીરને સૌથી વધારે સારી રીતે કોણ જાણી શકે? હરે કૃષ્ણ, કોણ કહેશે? આપણે પોતે. ડેફિનેટલી આપણે પોતે જ આપણા શરીર વિશે આપણે સરસ રીતે જાણતા હોઈએ કે ભાઈ આપણા શરીરનો કલર કેવો છે, આપણા શરીરનો આપણે અલગ અલગ ટાઈપના શેપ કેવા ટાઈપના છે, કઈ જગ્યાએ આપણને દુખે છે, કઈ જગ્યાએ નથી દુખતું. ઇવન જે આપણે કહીએ કે ભાઈ ડોક્ટર લોકો બી આપણને તપાસતા હોય, તો પહેલા આપણે ડોક્ટર પાસે જવા જઈએ ત્યારે પણ ડોક્ટર આપણને શું પૂછે? ભાઈ શું તકલીફ છે? એટલે આપણે આપણી તકલીફ જાણતા હોઈએ તો જ આપણે ડોક્ટરને બતાવીએ ને, નહીં તો ડોક્ટર આપણી તકલીફ કેવી રીતે જાણવાનો છે? આપણે એને કહી શકીએ કે ભાઈ મને શું શું થાય છે મારા શરીરમાં, કેવી રીતે થાય છે, ત્યારે એ જઈને આપણને તપાસે અને જે આપણને તબીબી સારવાર દેવી હોય એ આપણને આપે. એટલે કે સૌ પ્રથમ પહેલો જાણકાર જે આપણા શરીરનો છે એ આપણે પોતે છીએ. તો હવે આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધીમાં આપણને બતાવે છે કે આપણું આ જે શરીર છે એ ક્ષેત્ર છે, અને આ શરીરને જે જાણકાર છે એટલે કે આપણે પોતે જે છીએ એ ક્ષેત્રજ્ઞ છે. અને હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બધાના શરીરોનો જાણકાર, એટલે કે રાઈટ હેન્ડ સાઈડમાં હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો આપ્યો હશે, આપણે સર્કલમાં આવ્યો આપણી સમક્ષ, તો એ જે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે, આ આખા સૃષ્ટિમાં જેટલા બી જીવો જે છે, એ જીવોના જે જ્ઞાતા છે, એટલે કે એ જીવોને અથવા એ શરીરને જે જાણે છે, એ બધાના પણ જાણકાર એકદમ સર્વોપરી ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છે, એવી રીતે પોતે જણાવે છે. તો અત્યાર સુધી આપણે ત્રણ ચીજ સમજ્યા. આપણે ક્ષેત્રજ્ઞ સમજ્યા, અને આ જે અલગ રીતે જાણી જાય છે સર્વોપરી જ્ઞાતા જે છે, ક્ષેત્રજ્ઞ જે છે, એ પણ બધા શરીરોને જાણે છે. આ ત્રણ ચીજને જે અલગ અલગ સમજી જાય છે એ જ જ્ઞાન કે છે ભગવાન શ્રી કૃષ્ણ, એવી રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં આપણને બતાવે છે કે આપણું આ જે શરીર જે છે એ કેવી રીતે બનેલું છે. આપણે તો 5 મહાભૂતો જે આપણે જાણીએ છીએ, આકાશ, પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ. પછી મિથ્યા અહંકાર 6ઠ્ઠું, બુદ્ધિ આપણે 7મું, અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? અવ્યક્ત પ્રકૃતિ, એટલે કે આ પ્રકૃતિની અંદરમાં આપણે જે બધું જોઈએ છે એ તો છે જ, પણ સાથે સાથે અવ્યક્ત પ્રકૃતિમાં જે આપણને ચીજ નથી દેખાતી એ ત્રિગુણી માયા છે, જેને આપણે અવ્યક્ત રૂપમાં આપણે જાણીએ છીએ. એટલે કે ત્રિગુણી માયા એટલે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણની બનેલી છે, એને એક સાથે આપણે લેવામાં આવેલી છે. એટલે કે એક સાથે અવ્યક્ત રૂપમાં આપણે જાણીએ છીએ. તો એ થઈ આપણે 8મી. સોરી, આજે જરાક ગળામાં હળવું થાય છે.
8મી 8 પછી આપણે 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે શું? 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો આપણે આંખ, કાન, જીભ, નાક અને ત્વચા. અને એવી જ રીતે આપણે 5 કર્મેન્દ્રિયો છે હાથ, પગ, જીભ અને આપણી નીચે જનેન્દ્રિય અને ગુદા. એટલે એ 10 ઇન્દ્રિયો તથા મન એટલે કે આપણા અંદરમાં જે આપણે મન રહેલું છે, જે આપણે જાણી ગયા હતા કે ભાઈ મનને આપણે વશમાં કરવું બહુ અઘરું હોય છે, અને એ જો આપણે વશમાં કરી લઈએ તો એ જ આપણો સૌથી મોટો મિત્ર છે, નહીં તો એ જ આપણો સૌથી મોટો દુશ્મન છે, જે આપણે 6ઠા અધ્યાયમાં જાણ્યું હતું. અને ત્યાર ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણ 5 ઇન્દ્રિય વિષયો. 5 ઇન્દ્રિય વિષયો એટલે કે શું? જે આપણી જ્ઞાનેન્દ્રિયો છે એ બધાને એક એક વિષયો હોય. જેમ કે આંખથી આપણે જોવું હોય, કાનથી સાંભળવું હોય, જીભથી આપણે ખાઈએ અને બોલીએ, નાકથી આપણે સૂંઘીએ, ત્વચાથી આપણે સ્પર્શ કરીએ. એટલે કે અહીંયા સુધી તમે જોશો તો આ 24 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને. પૃથ્થકરણ રૂપે એટલે કે 5, 6 અહંકાર, 7મું બુદ્ધિ, 8મું આપણે અવ્યક્ત ત્રિગુણી માયા, 8 ને 10 આપણે ઇન્દ્રિયો, 18, 19મું મન અને 5 આપણે ઇન્દ્રિયોના વિષયો. એટલે કે આ 24 ચીજો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. એને પૃથ્થકરણ રૂપીને આપણા જેનાથી આપણું શરીર ને બધું બનેલું હોય છે એ બતાવે છે. હવે એના સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7 ચીજ બીજી બતાવે છે કે ઈચ્છા. મન હોય એટલે ઈચ્છા થાય આપણને, અને ઈચ્છા પ્રગટે અને જો પ્રાપ્ત કરીએ તો આપણને સુખ મળે, ન થાય અને બીજાનું કોઈને જોઈને આપણને ઈચ્છા તૃપ્ત ન થાય તો આપણને દ્વેષ થાય, એટલે કે ઈર્ષ્યા જેવું થાય. અને એવી જ રીતે આપણી ઈચ્છાઓ પૂર્ણ થાય તો આપણને સુખ મળે, ઈચ્છા પૂર્ણ ન થાય તો આપણને દુઃખ થાય. સંઘાત એટલે કે અલગ અલગ આની સાથે આપણે પ્રકૃતિના અને અલગ અલગ માણસો, વ્યક્તિ અને પરિસ્થિતિના સંજોગમાં આપણે કોન્ટેક્ટમાં આવે. સંઘાત એટલે કોન્ટેક્ટ. અને ચેતના એટલે કે આપણે એને ફિલિંગ્સ તરીકે લેવાનું છે. ચેતનાને આપણે બે મિનિંગ રીતે સમજી શકીએ. એક તો આપણી અંદરમાં જે આત્મા રહેલો છે એને પણ આપણે ચેતના તરીકે જાણીએ છીએ, અથવા તો કોન્શિયસનેસ તરીકે. અને ચેતનાનો બીજો મિનિંગ આપણે ફિલિંગ્સ વિશે, આપણે કેવી લાગણીઓ બધી આપણા મનમાં ઉદ્ભવે છે. અને ધૈર્ય એટલે કે પેશન્સ. તો આ જે 7 ચીજ જે છે આને ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. એટલે કે આ બધા જે આપણા અંદરમાં જે આવી બધી લાગણીઓ અથવા જે બધા ભાવો જે પ્રગટે છે એ કંઈક ને કંઈક આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અલગ અલગ આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈને પછી આપણને આ બધાની આપણને અનુભૂતિ થાય છે. ક્યારેક સુખ મળે, ક્યારેક દુઃખ મળે, ક્યારેક આપણને કોઈકની ઈર્ષ્યા થાય, ક્યારેક આપણે કોઈકની સાથે સંગાતમાં આવીએ તો કંઈક આપણને અલગ અલગ આપણા મનમાં ભાવો આવે, અલગ આપણને કોઈક ઈચ્છા નવી ઉત્પન્ન થાય એના તરફથી જાણીને, જોઈને અને એવી રીતે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધાની આંતરક્રિયા એટલે કે ઇન્ટર કોમ્બિનેશન જેવું બધું એકબીજાના ઉપર ડિપેન્ડન્ટ અને ઇન્ટર રિલેટેડ તરીકે થાય છે. એને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર તરીકે જણાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ કહે છે 20મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે અહીંયા અર્જુનને જે વિનંતી કરે છે અથવા જે નિવેદન કરે છે, હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રકૃતિ વિશે બતાવે છે કે આ જે ભૌતિક પ્રકૃતિ જે છે અને એના તથા જે જીવો જે છે, જીવો એટલે કે બધી આત્મા જે અલગ અલગ શરીરોમાં પ્રવેશી હોય છે, અલગ અલગ દેહ ધારણ કરેલો હોય છે, એને અનાદિ સમજવા. એટલે કે આ શું છે? અનાદિકાળથી, એટલે કે ટાઈમ ઇમમેમોરિયલ. એટલે કે આપણે એની ગણતરી કોઈ કરી શકતા નથી કે ક્યારે આવી રીતે પ્રથમ જીવ ઉદ્ભવ્યો ને એવી રીતે. એટલે કે અનંત કાળથી ચાલ્યા આવે છે એમ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે જે અલગ અલગ વિકારો આપણને જણાવ્યા ભગવાન શ્રી કૃષ્ણે 7 ચીજો જે જણાવી એ આ બધી પ્રકૃતિમાંથી જ આપણા અંદરમાં ઉદ્ભવે છે અથવા જન્મ પામે છે. કોઈક જગ્યાએ આપણે જઈએ, નવું જોઈએ, આપણને ઈચ્છા થાય, કોકને આપણે મળીએ એટલે આપણને એની સાથે કોઈક ઈર્ષ્યા થાય કે આપણને સુખ દુઃખની અનુભૂતિ થાય, અથવા તો કોઈક વસ્તુ આપણે પ્રાપ્ત કરી લઈએ તો આપણને આનંદ મળે, અને એવી રીતે આપણને અલગ અલગ અનુભૂતિ થાય છે. એટલે આ જે વિકાર ને તથા જે છે એ બધા પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે આ બધું આ પ્રકૃતિમાંથી જ બધું ઓટોમેટિકલી ઉદ્ભવે છે આપણી અંદરમાં. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે વર્ણવે છે. અને આના સંદર્ભમાં આપણે જાણીએ, જેમ આપણે સાયન્સમાં એક ચાર્લ્સ ડાર્વિનની થિયોરી હતી કે ઇવોલ્યુશન થિયોરી, કે ભાઈ શું છે કે ભાઈ આ જે આપણે જેમ કે મનુષ્યનો આપણે દાખલો લઈએ તો મનુષ્ય શું પહેલા આપણે વાંદરા ટાઈપના હતા, વાંદરામાંથી પછી આસ્તે આસ્તેનું પ્રકૃતિ પ્રમાણે પોતે એડજસ્ટ કરી પોતાને, અથવા તો એડેપ્ટ કરી અથવા તો એડોપ્ટ કરી. એટલે કે પ્રકૃતિને પોતે એડેપ્ટ એટલે કે સ્વીકારી
અને એ સ્વીકાર્યા પછી એને પોતાના શરીરમાં એડેપ્ટેશન એટલે કે કંઈક ને કંઈક ચેન્જીસ લાવ્યા. એવી રીતે આસ્તે આસ્તે કરીને એ પછી હવે 2 પગો પ્રાણી થઈ ગયો. પહેલા 4 પગો જે હતો બંદર હતો અથવા વાંદરાના રૂપમાં હતો, એ પછી 2 પગા પ્રાણી થયા. અને એને ઇવોલ્યુશન થિયોરી કહેવાય છે. એટલે કે આ પ્રકૃતિમાં જે ચેન્જીસ આવે એના પ્રમાણે મનુષ્ય પોતાનામાં ચેન્જીસ લાવે છે અને એ પ્રમાણે થાય છે. તો એ જે થિયોરી હતી એ ટોટલી ફેલ કહી શકીએ આપણે. કારણ કે આપણે સાયન્સમાં શું છે, સૌ પહેલા એક થિયોરી બને છે, થિયોરી પછી પ્રિન્સિપલ બને અને પ્રિન્સિપલ પછી લો બને. લો ને બધું ક્યારે બને? જ્યારે એનો એક્સપેરિમેન્ટ ને થાય અને બધી રીતે એ સાર્થક પુરવાર થાય ત્યારે લો બને. કારણ કે એ જે થિયોરી હતી આજની તારીખમાં બી થિયોરી તરીકે જ રહી છે અને એના અગેન્સ્ટમાં કોઈ એવા પુરવાર મળ્યા નથી, પુરાવા મળ્યા નથી કે જેને આપણે સાર્થક સાચી માની શકીએ. એટલા માટે ઘણીવાર તો હવે આજના તારીખમાં સાયન્સના સિલેબસમાંથી પણ હવે આઉટ ઓફ સિલેબસ જેવું થઈ ગયું છે. આપણે ભણાવતા બી નથી ઇવોલ્યુશન થિયોરી આપણને. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું બતાવે છે? ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. એટલે આ જે 84 લાખ ટાઈપના જે બધા અલગ અલગ જીવો આપણે જોઈએ છીએ, આ બધા જે જીવો છે એમાં કોઈ ઇવોલ્યુશન થિયોરી કે કઈ આપણે નથી. જે બધા અલગ અલગ ભગવાનની જ આપણે સર્જન છે અને એવી રીતે અનાદિકાળથી અનંત કાળથી આ બધા જીવો ચાલ્યા જ આવે છે અને ચાલતા રહેવાના છે. એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 20મા શ્લોકમાં સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં આપણને કહે છે, પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યનો હેતુ કહેવાય છે. એટલે કે આપણે જે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ એ શું કામે પ્રવૃત્ત થઈએ છીએ, શેના કારણે પ્રવૃત્ત થઈએ છીએ, એની કારણનું પાછળનું કારણ શું છે? તો એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે એ જે છે એ આ ભૌતિક પ્રકૃતિ છે. આપણે સર્વ કારણો અને કાર્યોનો એટલે કે કોઈ કારણ બી આપણે ગોતીએ તો એ પણ પાછળ એની ભૌતિક પ્રકૃતિ જ છે. અને કોઈ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ તો એવી ઈચ્છા જે આપણે કેળવી અને એ કાર્યમાં આપણે આગળ વધ્યા તો એ શું કામે વધ્યા, કેવી રીતે વધ્યા, એની પાછળનું કારણ જો આપણે જોવા જઈએ તો એ પણ આપણે ભૌતિક પ્રકૃતિ છે, જેની આપણે ત્રિગુણી માયા તરીકેમાં બધી રહેલી છે એ પ્રમાણે. એટલે કાર્યનો હેતુ કહેવાય છે. અને જીવ પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે જે આપણે શરીર ધારણ કરેલું હોય છે એ શરીર રૂપી આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. ભૌતિક પ્રકૃતિથી આપણે પ્રેરાઈને અને એ રીતે કાર્યમાં પ્રવૃત્ત થઈને પછી આપણને સારું અથવા ખરાબ આપણા ઈચ્છા પ્રમાણે અથવા અનિચ્છા પ્રમાણે, આપણા જોઈતું હોય એ પ્રમાણે અથવા ન જોતું હોય એ પ્રમાણે વિપરીત પરિણામ બી ઘણીવાર મળે છે. ક્યારેક જોતું એના કરતા વધારે સારું પરિણામ બી આપણને મળે છે. તો બહુ આપણે હર્ષોલ્લાસથી થઈએ છીએ. એટલે કે આવી રીતે જે અલગ અલગ સુખો અને દુઃખો જે બધા થાય છે એ આપણું જે આ શરીર છે એ પ્રમાણે એ ભોગવવાનું કારણ બને છે. એટલે કે સૌ પ્રથમ પહેલા આપણે કાર્યમાં પ્રવૃત્ત થયા એનું કારણ કોણ બન્યું? તો કે ભૌતિક પ્રકૃતિ બની. પછી એ ભૌતિક પ્રકૃતિ આપણા અંદરમાં બધી ઈચ્છાઓ કેળવે છે. એટલે કે આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને કાર્યમાં પ્રવૃત્ત કેવી રીતે થઈએ છીએ? આ શરીર દ્વારા આપણે પ્રવૃત્ત થઈએ છીએ. અને એ શરીર દ્વારા પ્રવૃત્ત થયા પછી આપણા અંદરમાં અલગ અલગ બધા ભાવો ને લાગણી ને બધું સુખ દુઃખ ને બધું પ્રગટે છે. અને એ જે અંદર પ્રગટે છે એ પછી ભોગવે છે કોણ? તો કે આપણું શરીર ભોગવે છે. એટલે કે આપણે શું માનીએ છીએ કે ભાઈ આપણે આ શરીર દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને સારા ખરાબનું પરિણામ આપણે પોતે ભોગવીએ છીએ. એ પ્રમાણે આપણે સમજીએ છીએ. પણ હવે એકચ્યુઅલ કારણ જો આપણે જોવા જઈએ તો સૌથી પહેલા તો આપણે કાર્યમાં પ્રવૃત્ત શું કામે થયા? તો કે એની પાછળ શું હતું? ડ્રાઇવિંગ ફોર્સ શું હતો? તો કે આ ભૌતિક પ્રકૃતિ હતી. પણ આપણે એ સમજી શકતા નથી. તો આપણે શું પોતાની જાતને જ કરતા માની બેસીએ છીએ કે હા ભાઈ હું જ કરતા છું બધી ચીજનું. અને એવી રીતે સારું થાય તો આપણે ક્રેડિટ લેવા માંગીએ છીએ, ખરાબ થાય તો જે પ્રમાણે આપણી પ્રકૃતિ છે જે પ્રમાણે ગુણોમાં આપણે જીવતા હોઈએ, સતોગુણ, રજોગુણ અથવા તમોગુણ, તો એ પ્રમાણે આપણે કાં તો કોઈકને દોષ આપીએ, કોઈકને બ્લેમ કરીએ, કંઈક ને કંઈક એવી કોઈકની ઈર્ષ્યા બી કરીએ. એવી રીતે અલગ અલગ પ્રવૃત્તિમાં બધું આપણું થાય છે સંઘાતના કારણે આપણે. અને એ પ્રમાણે આપણે આપણું શરીર જે છે એ બધા ફિલિંગ્સમાંથી પાસ થાય છે આપણને. અને આપણા બધા સુખ અને દુઃખોનું આપણું કારણ બને છે આપણું શરીર. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બહુ સરસ રીતે સ્પષ્ટીકરણ કરે છે કે શું કામે આપણે કેવી રીતે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, દેહ દ્વારા આપણે શું કરીએ છીએ અને ત્યાર પછી એના રિઝલ્ટ રૂપે કેવી રીતે આપણું દેહ એ બધી ચીજને ભોગવે છે આપણે. પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, એટલે કે આવી રીતે આપણે આપણું જીવન કાઢતા રહીએ છીએ. આપણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે ડેફિનેટલી આ પ્રકૃતિના સંસર્ગમાં આવીને એના નિયંત્રણ હેઠળ, એના પ્રભાવ હેઠળ
જે ગુણો આપણે કેળવીએ છીએ, સત્વગુણ હોય, રજોગુણ હોય કે તમોગુણ હોય, આ અધ્યાયમાં જો આપણને એટલું સરસ રીતે સ્પષ્ટીકરણ નહીં થાય, પણ ડેફિનેટલી આ ત્રિગુણી આપણે માયા વિશે આપણે 14મા અધ્યાયમાં જે ગુણત્રય વિભાગ યોગ છે એમાં આપણે કાલે જ આપણે બહુ સરસ રીતે આને એનાલિસિસ કરીને આપણે સમજશું કે કેવી રીતે ગુણોમાં આપણે જીવીએ છીએ, એ ગુણોના આપણા મનસ્થિતિ ઉપર કેવો પ્રભાવ હોય છે, કેવું આપણે વિચારીએ છીએ, કેવું વિચારીને આપણે કેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને જેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ તો પછી એનું પરિણામ કેવું આવે છે, અને એ જ આપણે ગુણોમાં જે પ્રમાણે આખું જીવન જીવતા હોઈએ છીએ અને મૃત્યુ પામીએ છીએ તો આપણી આગલી ગતિ પણ કેવી રીતે થાય છે, એ બધું જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલના 14મા અધ્યાય ગુણત્રય વિભાગ યોગમાં આપણને ડિટેલમાં સમજાવશે. અહીંયા શોર્ટમાં આપણને કહે છે કે આ પ્રમાણે જીવ એટલે કે દરેક આત્મા જે છે, જે અલગ અલગ દેહ મળેલો છે, પ્રકૃતિના 3 ગુણોને ભોગવતું એટલે કે અલગ અલગ ભાવોમાં અલગ અલગ ગુણોમાં જે પ્રમાણે જીવે છે એ પ્રમાણે પોતાનું જીવન ગુજારે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એટલે કે ડેફિનેટલી જેવી રીતે આપણે એના સંગાતમાં આવી જઈએ છીએ, જેમ કે માની લો બાળક જન્મીને તરત હોસ્પિટલથી ઘરે આવે એટલે કે તરત ને તરત આપણે પ્રકૃતિના સંસર્ગમાં આવી જાય છે. ઘરે આવીને કેમ બધા કે હું બધા જોવા આવ્યા, હું તારો મામો, હું તારો કાકો, હું તારો કાકી, હું તારી ચાચી, આવી તેમ બધું કે ને, એટલે કે ઓટોમેટિકલી એના બધાના બંધનથી પોતે બંધાઈ જાય છે, રિશ્તોના બંધનથી બંધાઈ જાય છે, સિચ્યુએશન અને પરિસ્થિતિથી બંધાઈ જાય છે, જે પ્રમાણે એના ઘરમાં એનો ઉછેર ને બધું થાય છે. એટલે કે આ બધું ચીજ એના સંગને કારણે થાય છે. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અને પછી કહે છે એ રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે આ પ્રમાણે નાનપણથી લઈને આપણે બુઢા થઈએ અને પછી જ્યારે આપણે અંતમાં આપણે દેહ છોડીએ, આખું જીવન જે રીતે જીવવું હોય એ રીતે આપણે ઘણા બધા આપણે કાર્યોમાં પ્રવૃત્ત થયા હોઈએ, ઘણા બધા આપણને સંજોગો અને પરિસ્થિતિમાંથી આપણે પાસ થયા હોઈએ, સારી પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ, ઘણા સંજોગોને અલગ અલગ રીતે સામનો કર્યો હોય અને એવી રીતે અલગ અલગ આપણે કર્મોમાં પ્રવૃત્ત થયા હોઈએ, અને આ બધું કરીને પછી જે એન્ડ રિઝલ્ટ થાય આપણે એ પ્રમાણે આપણે અલગ અલગ યોનિમાં આપણે આપણો આગલો જન્મ થાય છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. સારા કર્મ કર્યા હોય તો કદાચ મનુષ્ય જીવન મળે, અને ઓર સારા પુણ્ય કર્મને આપણે ભક્તિ માર્ગમાં જો આગળ પ્રવૃત્ત થયા હોઈએ તો કદાચ આપણને મુક્તિ મળે, અને જો આ રીતે ન મળે, ખરાબ કર્મો કર્યા હોય તો કદાચ મનુષ્ય જીવન ન મળે, કદાચ આ નીચલી યોનિમાં બી આપણે જન્મ પ્રાપ્ત કરવો પડે. હોઈ શકે એમાં કીડું કીટાણુ, નાના નાના પંખીઓ બી આવી જાય, મોટા પક્ષીઓ બી આવી જાય, જાનવર બી આવી જાય, જળચર પ્રાણી બી આવી જાય, ગમે તેનું પણ આપણને શરીર મળી શકે છે, આપણને પોતાને ખબર નથી. જે પ્રમાણે આપણે આખું જીવન પ્રકૃતિના સંસર્ગમાં આવીને જીવવા હોઈએ એ પ્રમાણે, અને જેવા કર્મોમાં આપણે પ્રવૃત્ત થયા હોઈએ એ પ્રમાણે, અને જે પ્રમાણે આપણે મરતી વેળા બી આપણી કઈ ઈચ્છા જે આપણે બાકી રહી ગઈ હોય, અતૃપ્ત ઈચ્છા જે આપણે જે બાકી રહી ગઈ હોય, અને મરતી વખતે એવા ભાવને જ આપણે કેળવીને કરીએ તો એ પ્રમાણે આપણને અલગ અલગ યોનિમાં આપણને જન્મ મળે છે, આગલો જન્મ. પછી હવે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે. એટલે કે આ બધું શરીર આપણું ભોગવે છે, પણ એની સાથે સાથે આપણા શરીરમાં પરમાત્માનો અંશ બી રહેલો છે, અને એ જે છે એ દિવ્ય ભોગતા છે આપણે. એટલે કે જે આપણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં જાણ્યા હતા કે સૌ પ્રથમ ભોગતા જે છે એ પરમેશ્વર છે. આપણને કોઈ ચીજ ભોગવવાનો અધિકાર છે જ નહીં. આપણું આ શરીર જે બધું ભોગવે છે, અને જે પ્રમાણે આપણે બધી અલગ અલગ પરિસ્થિતિઓમાંથી પાસ થઈએ છીએ, આપણે માનીએ છીએ કે ભાઈ આપણે પોતે આપણે કરેલું આપણે ભોગવીએ છીએ, પણ ડેફિનેટલી આ બધા ઉપર એક દિવ્ય ભોગતા બી છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. તો એનો રોલ શું આપણે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે બતાવે છે કે આપણે જે કાંઈ પણ કાર્યને બધામાં પ્રવૃત્ત થઈએ છીએ, તો આપણા હૃદયની અંદર જે પરમાત્માનો અંશ છે, આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો જે અંશ આપણા અંદરમાં રહેલો છે, અને જે દિવ્ય ભોગતા જે છે એનો રોલ શું? આપણે અલગ અલગ જે કાર્યોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ એમાં, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનો જે રોલ જે છે એ સાક્ષી અને અનુમતિ આપનાર, એટલે કે વિટનેસ તરીકે, સાક્ષી તરીકે, અને અનુમતિ એટલે કે પરમિટર તરીકે. એટલે કે માની લો આને બે રીતે આપણે સમજીએ કે સૌ પ્રથમ આપણે સાક્ષી તરીકે કેવી રીતે? આપણે માની લો ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા, આપણે કોઈક ઈચ્છા કેળવી કે ચાલો હા આ ચીજ મારે મેળવવી છે, અથવા આ જગ્યાએ જવું છે, પછી આપણે એમાં પ્રવૃત્ત થઈએ. એટલે કે આપણા એની સાથે આપણી થોડી ઘણી લાગણી જોડાય
કે મને આ ચીજ મળી જશે ને તો મને આ લાભ થશે, આવી રીતે આમ થશે, આ જગ્યાએ જઈશ ને તો મને આ રીતે નવું જોવા મળશે ને બધું જાણવા મળશે. એટલે કે આપણે એમાં પેલા વિચાર આવ્યો, પછી આપણે એના લાગણી સાથે એને જોડી આપણે કે આપણે એમાંથી શું આપણને લાભ ને બધું મળશે, અને એ રીતે પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થયા. તો આપણે આવી રીતે જ્યારે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે આપણી અંદરમાં રહેલો જે આત્મા જે છે ને એ એઝ અ વિટનેસ તરીકે આ બધી ચીજ જોયા કરે છે, એઝ અ સાક્ષી તરીકે. આપણને કોઈ ચીજમાં દખલગીરી નથી કરતો, કારણ કે ડેફિનેટલી આપણે એમના અંશ છીએ, પણ આપણને એ થોડી ઘણી આપણે છે ને કહી શકીએ કે ભાઈ આપણને પરવાનગી મળી છે, અને આપણે કહી શકીએ કે ભાઈ આપણને એવી રીતે એવા ભાવો મળ્યા છે કે જેથી કરીને આપણે પોતાની ઈચ્છા પ્રગટ કરી શકીએ છીએ અને કાર્યમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજો જોયા કરે છે સાક્ષી તરીકે. અને પછી અનુભૂતિ ક્યારે આપે છે, એટલે કે પરમિશન ક્યારે આપે છે, એટલે કે જ્યારે આપણે આવી રીતે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ અને ક્યારેક ક્યારેક આપણે પોતાના સ્વ સાથે આપણે જોડાઈએ અને એને પૂછીએ કે ભાઈ આ જે હું કરવા જઈ રહ્યો છું બરાબર છે ને, ત્યારે છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધી ચીજોમાં અનુમતિ આપે છે. એ રીતે આપણે સમજવાનું છે. એટલે કે આ રીતે આપણે સમજ્યા કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે કહીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે જે આપણા દેહમાં દિવ્ય ભોક્તા તરીકે રહેલા જે છે, આપણે આ બધા કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ તો એમનો રોલ શું છે એ આપણને સમજાવે છે કે પ્રથમ એ સાક્ષી તરીકે, અને પછી બીજું સ્ટેજ જે આપણે છે અનુમતિ આપે એટલે કે પરમિટર તરીકે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનના જે 6 પ્રશ્નો તો નહીં પણ જે નિવેદન હતા કે આ ચીજને મારે જાણવાની ઈચ્છા છે, તો એ 6 ચીજે આપણને અહીંયા ક્લિયર કરે છે. સૌ પ્રથમ પ્રકૃતિ જોઈએ આપણે, કે પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ. આ ભગવાન શ્રી કૃષ્ણ જે બધા જવાબ આપો છે એ જે પ્રમાણે અર્જુને પૂછી ઓર્ડરમાં નથી, એટલા માટે મને ટેબ્યુલર ફોર્મમાં આપણે ઓર્ડરમાં રાખીને આપણે સમજી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધા ચીજને સમજાવી. પ્રકૃતિ એટલે કે આ ભૌતિક પ્રકૃતિ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવી, અને જેમાં અવ્યક્ત રૂપે ત્રિગુણી માયા રહેલી છે એ આપણને સમજાવ્યું. પછી પુરુષ એટલે કે જે આપણને આજે દેહ મળેલો જે છે એને ભગવાન શ્રી કૃષ્ણે કીધું આનંદ માણનારો, એટલે કે પ્રકૃતિનો આપણે જે પ્રમાણે બધું સંગાતમાં આવીને બધું આપણે અલગ અલગ જે બધું ભોગવીએ છીએ એ પ્રમાણે. ક્ષેત્ર એટલે કે આપણું આ જે શરીર છે એ ક્ષેત્ર છે. ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરની અંદરમાં જે આપણે રહેલો જે આત્મા જે છે એ જ આપણા શરીરને સૌથી સારી રીતે જાણે છે. જે પ્રમાણે આપણે ઓલા એગ્રીકલ્ચર ફિલ્ડનો એક્ઝામ્પલ લીધો કે પોતાના ક્ષેત્રને જમીનને કોણ સારી રીતે જાણતો હોય, તો કે ખેડૂત જાણતો હોય. એવી જ રીતે આપણા શરીરને સૌથી વધારે સારી રીતે આપણે પોતે જાણીએ છીએ. અને આપણે કોણ છીએ હવે એ આપણે સરસ રીતે જાણી ગયા છીએ બીજા અધ્યાય દ્વારા, કે આપણે જે છીએ આપણે આ શરીર નથી પણ આપણે આત્મા છીએ. આપણો જે સ્વ જે છે આપણો અંદર રહેલો આત્મા જે છે જે પરમાત્માનો અંશ છે. અને એના ઉપર જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે જે બધા શરીરોને જાણે છે, અને બધા ક્ષેત્રને પણ જાણે છે, અને બધા ક્ષેત્રજ્ઞને પણ જાણે છે. એટલે કે દરેકે દરેક શરીરને જાણે છે, અલગ અલગ 84 લાખ ટાઈપના જે યોનિઓ છે એ પ્રમાણે. અને એની અંદરમાં જે રહેલો આત્મા જે છે એ શરીરને જાણે છે. એ જે પરમાત્મા જે છે બધા શરીરો અને બધા ક્ષેત્રજ્ઞોને એટલે કે બધા શરીરના જાણનાર આત્માને પણ જાણે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જ્ઞાનમ એટલે કે જ્ઞાન કોને કહેવાય, તો કે ભાઈ ક્ષેત્ર એટલે કે આપણું શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે કે આપણા શરીરમાં અંદર રહેલો જે આત્મા જે છે એ આ શરીરને જાણે છે. એની સમજ જેને આવી જાય એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જ્ઞાન છે. અને જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય, એટલે કે આ બધું જ્ઞાનને આપણે શું કામ મેળવીએ છીએ, તો કે અલ્ટિમેટલી આપણે એ જ પરમાત્માને પ્રાપ્ત કરવાના છે. આપણા જીવનનું લક્ષ્ય છે એ જ કે ભગવાનના ધામમાં આપણે ફરીથી પાછા આપણે જવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજનું આપણને સરસ રીતે ક્લેરિફિકેશન આપણને આપે છે અને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે જે મનુષ્ય, એટલે કે આ બધું સમરાઇઝ કરીને હવે આ શ્લોકમાં આપણને કહે છે જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. એટલે કે આ બધું ચીજ જે છે આપણે તત્વજ્ઞાન છે, આપણે એટલે કે આધ્યાત્મિક જ્ઞાન રૂપી છે. આપણે એવું નથી કે આપણે આ શરીરને સમજવું એટલે કે માની લો આપણે ડોક્ટર બની ગયા તો આપણે શરીરને સમજી લીધું અને આપણે જ્ઞાની થઈ ગયા. ડેફિનેટલી નોટ. એ આપણે કહી શકીએ કે આ ભૌતિક દુનિયાનું જ્ઞાન નહીં આપણે છે, પણ જે આ મેઇન ચીજ જે છે કે ભાઈ આ જે પ્રકૃતિ છે, જીવ છે અને પ્રકૃતિના ગુણો,
આ બધાનું ઇન્ટર રિલેશન શું છે, એટલે કે આંતરક્રિયા સંબંધિત એકબીજાની સાથે કેવી રીતે જોડાયેલી છે, કેવી રીતે પોતે જોડાઈ થઈને એકબીજાની સાથે કાર્યમાં પ્રવૃત્ત થાય છે, કાર્યમાં પ્રવૃત્ત થઈને એકબીજા સાથે જોડાઈને કેવા ભાવો કેળવે છે અને એવા ભાવોના હિસાબે કેવી રીતે સુખ અને દુઃખની પરિસ્થિતિમાંથી પાસ થાય છે, આ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને તત્વજ્ઞાન. અને આને જે સમજી લે છે તે નિશ્ચિત મુક્તિ પામે છે. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો આપણે મુક્તિ પામવી તો આ બધું જ્ઞાન પણ આપણે મેળવવું જરૂરી છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો એ અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. એટલે કે ભલે આપણે અત્યારે અજ્ઞાની હોઈએ પણ જેમ જેમ આપણે આત્મજ્ઞાન કેળવતા જઈએ, જેમ જેમ આપણે આત્મજ્ઞાન કેળવીને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા જઈએ, જેમ જેમ આપણે આત્મજ્ઞાન કેળવીને એ જ્ઞાનને આપણી અંદર ઉતારતા જઈએ, સમજતા જઈએ અને આચરણ કરતા જઈએ તો ડેફિનેટલી આપણી પણ સ્થિતિ ઉચ્ચતર લોક તરફ અને ડેફિનેટલી હોઈ શકે આપણને મુક્તિના પંથ તરફ આગળ વધારે. અને એકવાર આપણે મુક્તિ પામી ગયા, ભગવાનના ધામમાં પહોંચી ગયા, કૃષ્ણધામ અથવા વૈકુંઠ ધામમાં પહોંચી ગયા તો ફરીથી પાછું આપણે આ મૃત્યુલોકમાં આવવું પડતું નથી. અને આ મૃત્યુલોકમાં ન આવવાના કારણે ફરીથી પાછું આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફો પણ ભોગવવી પડતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય. તો જે પ્રમાણે આ ફોટામાં આપણે જોઈ શકીએ છીએ, આ પરીક્ષિત મહારાજને જ્યારે 7 દિવસનો સમય મળે છે અને જાણી જાય છે કે 7 દિવસ પછી મારું મૃત્યુ થાય છે, ત્યારે પોતે રાજા હતા, બધું મૂકી અને સરસ રીતે આ જ્ઞાનમાં પોતે ઉતરી જાય છે અને સુખદેવ ગોસ્વામી પાસેથી આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને પોતે મુક્તિ તરફ આગળ વધે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 25મા શ્લોકમાં કહે છે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને આ જ્ઞાન પ્રાપ્ત કરવાની, એટલે કે જે આ તત્વજ્ઞાન આપણને કીધું 24મા શ્લોકમાં, એ જ્ઞાન આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ એના અલગ અલગ આપણને અહીંયા ઉપાયો બતાવે છે. એટલે કે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા, એટલે કે આ અષ્ટાંગ યોગ ફોલો કરીને માની લો ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરતા હોય. અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, એટલે કે માની લો આ બધા જ્ઞાનમાં ડૂબી જાય કે આપણા બધું જ્ઞાન જે છે શાસ્ત્ર અને આપણા જે વેદો, ઉપનિષદો, પુરાણો, ઉપકરણો છે એમાંથી પોતે જ્ઞાન મેળવવાની કોશિશ કરે. અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એટલે કે માની લો પોતે પોતાનો જે કર્મ કરતા હોય, નિયત કર્મ કરતા હોય, પણ એ નિષ્કામ ભાવે કરે. નિષ્કામ ભાવનો મતલબ શું? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરીને કરે અને એમના માટે કરે છે એવી ભાવનાથી પોતે કરે. અને પોતે લાગે કે પોતે કર્મ કરે છે પણ ન કરતા, એટલે કરતા થઈને બી અકર્તાનો ભાવ કેળવે. આને કહેવાય આપણે નિષ્કામ કર્મયોગ. અને એવી રીતે પોતાના કાર્યમાં પ્રવૃત્ત થાય અને એને જ પોતાનો ધર્મ માને અને કર્મ માને અને એવી રીતે પોતે ભગવાનની પ્રાપ્તિ તરફ આગળ વધે. એટલે કે આ 3 ઉપાયો ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને કે આવી રીતે આ જ્ઞાન આપણે મેળવી શકીએ છીએ. પછી હવે ચોથું પ્રકાર એવી બતાવે છે આપણને કે વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. આપણે હોઈ શકે આ દુનિયામાં અત્યારે જયારે આવ્યા છીએ, અત્યારે આપણને કલયુગમાં આ બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવવું બહુ મુશ્કેલ છે. આપણે પર્ટિક્યુલરલી આપણા જે બધા શાસ્ત્રોને બધા જે છે સંસ્કૃતમાં, કોક તો આપણે એનાથી પણ ઉપરની આપણે જે લિપિ જે છે જેમ કે દેવનગરી ને એ બધી ભાષાઓમાં બી લખેલા છે. તો એ બધી ભાષાઓ બી આપણને અત્યારે સમજવી કદાચ આપણને ન આવડતી હોય તો આપણે એને વાંચીએ તો બી આપણને કઈ એમાંથી સમજાય નહીં. એટલે કે ડેફિનેટલી આ બધા આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. પણ તો પણ આ કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ? પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેની ઉપાસના કરવા લાગે છે. એટલે કે આવા જો કોઈ આપણને વ્યક્તિ મળી જાય છે અને આ બધું જ્ઞાન મળી ગયું હોય અથવા આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય અને એમની પાસેથી કેવળ સાંભળીને અને પણ આપણા શબ્દોમાં આપણને સરસ રીતે સમજાવે અને સંભળાવે અને એ રીતે શાંતિથી અને ધ્યાનપૂર્વક આપણે સાંભળીએ તો પણ અને એવી રીતે સાંભળીને આપણા મનમાં ઉતારીને આપણે ભગવાનની ઉપાસના કરવા લાગીએ તો પણ આપણે એ તત્વજ્ઞાન આપણે મેળવી શકીએ છીએ અને મુક્તિ માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી, આ લોકો એટલે કોણ? જે લોકો આ જ્ઞાનના જાણકાર નથી પણ ડેફિનેટલી સાંભળવા માટે રેડી છે અને ધ્યાનથી સાંભળવા માટે રેડી છે. તો એનો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ લોકો અધિકારી પુરુષો પાસેથી, અધિકારી પુરુષ એટલે કે શું? જેને આત્મજ્ઞાન હોય, જેને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય અથવા જેને આવી રીતે આ બધી જ્ઞાનોમાં પોતે સરસ રીતે આપણે નિપુણતા કેળવેલી હોય તો એમની પાસેથી શ્રવણ કરીને સાંભળીને વૃત્તિ ધરાવતા હોવાને કારણે, એટલે કે સાંભળવાની વૃત્તિ ધરાવવાની હોવાના કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર કરે છે. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે સાંભળવાનું બી કેટલું સરસ ઇમ્પોર્ટન્સ છે આત્મજ્ઞાન.
કેવળ સાંભળવાથી પણ આપણને આ બધું જ્ઞાન આપણને મળી શકે છે અને એ સાંભળવાના પણ આપણે બેનિફિટ તરીકે આપણને જન્મ મૃત્યુના માર્ગમાંથી આપણે હંમેશ માટે મુક્તિ આપણને મળી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. અને કલયુગમાં તો આપણે કહી શકીએ કે આ સાંભળવું અને આપણે કહીને કે જપ નામ કરવું એટલે કે ભગવાનનું નામ લેવું, સ્મરણમ, શ્રવણમ અને કીર્તનમ, આ 3 ચીજ જો આપણે કરીએ ને તો પણ આપણે નવધા ભક્તિ જે છે, નવધા ભક્તિમાંથી આ 3 ચીજ પણ જો આપણે કરી શકીએ, કોઈ 1-2 ચીજમાં પણ બહુ પારંગત થઈ શકે છે, એક્સપર્ટ થઈ શકે છે. એટલે કે નવધા ભક્તિમાંથી 9 પ્રકારમાંથી કોઈ પણ 1 કે 2 ચીજ બીજા આપણે કરી લઈએ ને સરસ રીતે, તો પણ આપણે સરસ રીતે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે પાર થઈ શકીએ છીએ અને મુક્તિના માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે સાંભળવું અને સ્મરણ કરવું અને શ્રવણ કરવું આ પણ આપણે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ જરૂરી છે આજના તારીખમાં. અને કલયુગમાં આપણે કહી શકીએ કે આપણા માટે બહુ સરળ ઉપાય બી છે આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરવાનું. પછી હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, જાણી લે કે ચલ તથા અચલ, એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, જે કાંઈ પણ સ્થાવર જંગમ, જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, એટલે કે વોટ એવર સિચ્યુએશન, વોટ એવર થિંગ્સ, વોટ એવર આપણને આપણે કહીને પરિસ્થિતિને જે છે આપણને દેખાઈ રહ્યું છે, એ બધી ચીજો જે અસ્તિત્વ એટલે કે એક્ઝિસ્ટન્સ, એટલે કે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ આપણને દેખાઈ રહ્યું છે, તે બધું કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. કાર્યક્ષેત્ર આપણે ઓલરેડી સમજી ગયા, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7 આપણને જણાવ્યું કે કેવી રીતે આપણે બધા કાર્યક્ષેત્રમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ આપણે. અને એના સંદર્ભમાં આપણને એ બી સમજાવી દીધું કે કેવી રીતે આપણા 24 પ્રકારે આપણું શરીર બનેલું છે, જે આપણે અલગ અલગ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. તથા ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર, એટલે કે ક્ષેત્રજ્ઞ કોણ? તો કે આપણે જાણી ગયા કોણ છે ક્ષેત્રજ્ઞ. હરે કૃષ્ણ. ક્ષેત્રજ્ઞ કોણ જાણ્યા આપણે? આપણે પોતે આ શરીરનો જાણનાર. શરીરનો જાણનાર ક્ષેત્રજ્ઞ, એટલે કે શરીરનો જાણનાર કોણ છે? આપણો આત્મા. આપણે આપણો પોતે આત્મા. એકદમ બરોબર. ખૂબ ખૂબ ધન્યવાદ કંચન માતાજી. એટલે કે આ જે આપણો આત્મા અને આ જે કાર્યક્ષેત્ર, એ બંનેના સંયોગ માત્ર, એટલે કે બંને જ્યારે જોડાય છે ત્યારે જ આ બધું કાર્ય પાર પડે છે. એમના વગર કોઈ ચીજ આપણે પાર પડતું નથી. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં આપણને કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલો જાણે છે, એટલે કે આપણા શરીરની અંદર ડેફિનેટલી પરમાત્માનો અંશ આત્મા છે અને સાથે સાથે પરમાત્માનો પણ વાસ આપણા શરીરના અંદર રહેલો છે. અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીર, નશ્વર શરીર એટલે કે શું? એક દિવસ તો આનું દેહ નાશ પામવાનો છે, એટલે નશ્વર શરીર. પરમાનન્ટ આપણું શરીર છે નહીં. આપણે નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સુધી શું સમજાવે છે? સૌ પ્રથમ પહેલા આપણું શરીર જે છે નશ્વર છે, એ પરમાનન્ટ છે નહીં. આપણે શરીરનો દેહ નાશ થવાનો જ છે. અને શરીરની અંદર કોનો વાસ રહેલો છે? તો કે 2 જણનો વાસ રહેલો છે. આત્માનો વાસ રહેલો છે અને પરમાત્માનો વાસ રહેલો છે. અને બીજું આગળ શું જાણવાનું કે છે આપણને? કે આ જે આપણો શરીર ધારો જે દેહ નાશ પામે છે, તો એની અંદર જે આત્મા અને જે પરમાત્મા રહેલો છે, એ ક્યારેય નાશ નથી પામવાનો, એ ક્યારેય નષ્ટ નથી થવાનો. અને આ રીતે બધું જે આપણે સમજી લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. એટલે કે સાચું સત્ય એટલે કે શું? તો કે સત્ય એટલે કે પરમાત્મા. આત્મા જે છે એ સત્ય છે અને અવિનાશી જે છે. અને એ જ રીતે આપણે સત્યને જોઈ શકીએ છીએ. એટલે કે આપણી અંદર બી આપણે આ રીતે આપણો આત્મ સાક્ષાત્કાર કરી શકીએ છીએ. આત્મ સાક્ષાત્કાર આમ જોવા જઈએ ને આપણે પોતે બી આપણી અંદર કરી શકીએ છીએ. જ્યારે આ બધા જ્ઞાનથી આપણે પૂર્ણ આપણે જ્ઞાની થઈ જઈએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન આપણને આપે છે. અને એ જ્ઞાન કરીને આપણી અંદર જ જો આપણે પોતાની આપણે કહીએ ને ઇન્ટ્રોસ્પેક્શન, એટલે કે અંદર જ જો આપણે ખોજીએ ને તો આપણે પોતે પણ આપણે આત્માને આપણે નિહાળી શકીએ છીએ અને આત્મ સાક્ષાત્કાર કરી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં કહે છે? તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં આપણને કહે છે, અને આવી રીતે જ્યારે જોવે છે તો એ શું જોવે છે એ પણ આપણને હવે સમજાવે છે. એટલે કે જે પરમાત્માને સર્વત્ર, એટલે કે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો.
એટલે કે જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર એટલે કે શું પરમાત્મા બધે છવાયેલા છે. બધા શરીરોમાં પરમાત્માનો વાસ છે. આપણે ખાલી મનુષ્ય નહીં પણ બધા પ્રાણીઓ, બધા જળચર પ્રાણીઓ, પક્ષીઓ બધામાં પરમાત્માનો વાસ છે. તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે. સમાન રૂપે હાજર રહેલા એટલે કે શું? કે ભાઈ આપણી મનુષ્યની અંદરમાં જે આત્મા જે છે એ આત્મા અલગ છે શું? કે પ્રાણીની અંદરમાં જે આત્મા છે એ આત્મા અલગ છે શું? પક્ષીઓની અંદરમાં જે આત્મા છે એ અલગ છે? તો કે ના. મનુષ્યમાં પણ કાળો, ગોરો, ઊંચો, નીચો, પુરુષ જાતિ, સ્ત્રી જાતિ, પૈસાદાર, ગરીબ બધામાં એક જ આત્માનો વાસ છે. અને એમાં જે આત્માનો એક જ આત્માનો જે વાસ છે એ જ આત્મા બધા પ્રાણીઓમાં બી છે, એ જ આત્મા બધા પક્ષીઓમાં છે, એ જ આત્મા બધા જળચર પ્રાણીઓમાં છે. એમાં કોઈ તફાવત નથી. એટલે કે બધાને સમાન રૂપ હાજર રહેલા જોવે છે. તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે આ રીતે આવું સંપૂર્ણ જ્ઞાન, દિવ્ય જ્ઞાન જ્યારે આપણને મળી જાય છે ત્યારે ડેફિનેટલી આ પ્રમાણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાની જાતને અધપતિત કરતો નથી. કારણ કે આજે માની લો આપણે એક વિચારીએ કે આપણને કોઈક માણસ પ્રત્યે કોઈક એવી ઈર્ષા કે જાયગી, આપણે એના વિશે ખરાબ વિચારીએ કે કંઈ કહ્યું, તો અલ્ટિમેટલી આપણે કોના વિશે ખરાબ વિચાર્યું? કારણ કે એનો જે દેહ જે છે એ તો નાશ પામવાનો જ છે. આપણે એની અંદર રહેલો જે આત્મા જે છે એના વિશે આપણે ખરાબ વિચાર્યું ને. તો હવે આપણી અંદરમાં પણ તો એ જ આત્મા જે છે, તો એ બંને આત્મામાં તો કોઈ ડિફરન્સ છે જ નહીં. અને એના વિશે આપણે કોઈ એવો ઈર્ષાભાવ કેળવીએ કે આવી રીતે કોઈક એનું ખરાબ વિચારીએ તો આપણે પોતાની જાતને તો અધપતિત કર્યું ને. પોતાના વિશે જ તો આપણે ખરાબ વિચાર્યું ને. કારણ કે અલ્ટિમેટલી તો એનો પણ એ જ આત્મા છે જે આનામાં રહેલો છે, આપણામાં પણ એ જ આત્મા રહેલો છે. એટલે કે જેને આ બધું જ્ઞાન સંપૂર્ણ રીતે સમજાઈ જાય છે ત્યારે આવી કોઈ ઈર્ષાભાવ કે આપણે કહી શકીએ કે ભાઈ કોઈનું બુરું ચાહતો નથી. અને એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે આવી રીતે પોતે પોતાના મુક્તિ માર્ગ તરફ પોતે આગળ વધે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. ડેફિનેટલી જે પ્રમાણે આગળ આપણે બધું સમજાય પ્રમાણે કે કંઈક ને કંઈક આપણા મનમાં ઈચ્છાઓ ને બધું થાય છે. ઈચ્છાઓથી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. કાર્યમાં પ્રવૃત્ત કેવી રીતે થઈએ છીએ? તો કે આપણા શરીર દ્વારા, આપણી કર્મેન્દ્રિયો દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયેલું છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં સમજાવ્યો કે દેહ દ્વારા આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને આ જે દેહ જે છે એ ભૌતિક પ્રકૃતિ દ્વારા સર્જન થયેલું છે. જે આપણને 24 તત્વો જણાવ્યા, 5 મહાતત્વો, પછી આપણને મન, બુદ્ધિ, અહંકાર, કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો, અવ્યક્ત, બધું જ 24 મળીને આપણું શરીરની રચના થયેલી છે. તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવી દીધું કે આપણા અંદરમાં જે રહેલો આત્મા અને પરમાત્મા જે બંનેનો વાસ છે એનો રોલ શું છે? તો કે એ ખાલી સાક્ષી અને અનુમતિ તરીકે હાજર રહેલો છે. બાકી બધી પ્રક્રિયાઓને બધું આપણે દેહ દ્વારા કરીએ છીએ. અને એ પણ આપણે શું કામે પ્રવૃત્ત થઈએ છીએ? તો કે એની પાછળ ત્રિગુણી માયા આપણે પ્રવૃત્ત કરીએ છીએ. કેવા કેવા ગુણોમાં આપણે જીવીએ છીએ. આ બધું ચીજ જો આપણે જાણી લઈએ, સમજી લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે જ ખરેખર સત્ય જુએ છે. એટલે કે સાચું જ્ઞાન આ રીતે આપણે કેળવીએ તો જ આપણે સમજી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં કહે છે, આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. હવે તમે કહેશો કે ભાઈ આપણા શરીરની અંદર આત્મા અને પરમાત્માનો વાસ છે. આપણે અલગ અલગ બધા કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. આપણને અલગ અલગ લાગણીઓ કેળવીએ છીએ. આપણે કહી શકીએ કે સુખ, દુઃખ આ બધું થાય છે. ઘણીવાર આપણા ઈર્ષા અને બધો ભાવે કેળવીએ છીએ. ઘણું બધું આપણે કેળવીએ છીએ. તો આ બધાથી શું આપણો આત્મા બી મલિન થાય છે? આ બધી ચીજોની સાથે આત્માને કઈ લેવા દેવા છે? તો ડેફિનેટલી નોટ. આપણે તો જે ઈ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાની આ કમ્પેરિઝન આપે છે. પહેલા કે શું છે, આકાશ બધી જગ્યાએ છવાયેલું છે. આત્મા બી પરમાત્મા બધી જગ્યાએ છવાયેલા છે. બધા જીવોની અંદર છે આપણે. તેમ છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. આજે માની લો ભૌતિક દુનિયામાં ઘણી ચીજો ગંદી હોય, ઘણી ચીજો બહુ કચરો પડ્યો હોય, આમ હોય, તેમ છતાં શું એ આકાશને સ્પર્શી શકે છે? આકાશ તો એનું એમ જ રહે છે ને. ગમે તેટલી ગંદકી હોય કે ગાયબી હોય,
ઘણી જગ્યાએ સરસ મજાના ગાર્ડન ને બધું બી હોય છે, તો પણ આકાશને બધું કઈ સ્પર્શ થાય છે? ડેફિનેટલી નોટ. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણા શરીરમાં જે આત્મા રહેલો જે છે, એ આપણે જે કાંઈ પણ પ્રક્રિયા અને બધામાં પ્રવૃત્ત થઈએ છીએ એનાથી લિપ્ત થતો નથી. એટલે કે એનાથી એને કઈ ફરક પડતો નથી. આપણે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હવે છેલ્લા શ્લોકમાં 34મા શ્લોકમાં આપણને કહે છે, તો પછી આત્માનો રોલ શું છે આપણા અંદરમાં રહીને? તો એ કહે છે આપણને, હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, આપણે જાણી ગયા છીએ કે આ આખા બ્રહ્માંડને અથવા આખા આપણા વિશ્વને એકમાત્ર જો સોર્સ ઓફ એનર્જી હોય તો એ આપણે સૂર્ય છે. અને સૂર્ય દ્વારા જ આપણને બધી એનર્જીઓ અને શક્તિઓ બધું મળે છે. તો એવી જ રીતે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. એટલે કે એ આત્માથી જ આપણું આ શરીર સંચાલિત થાય છે અને શરીર ચાલે છે આપણું. જ્યારે આત્મા એ શરીરને નીકળી જાય છે, શરીરમાંથી નીકળી જાય છે, ત્યારે દેહ તો આખું ઢગલો થઈને નીચે પડી જાય છે. પછી એનો કાંઈ મતલબ રહેતો નથી. આપણે જેમ એક ટ્યુબલાઇટ કે આ તે ગમે તે હોય લાઇટ, આપણે જેમ સ્વિચ ચાલુ કરીએ અને કરંટ જાય તો જ એ પ્રકાશિત થાય. બાકી નહીં તો ટ્યુબલાઇટનો શું મતલબ છે? બલ્બનો શું મતલબ છે? કોઈ મતલબ નથી. ઇવન આપણે આપણો મોબાઈલ બી લઈએ, જો ચાર્જ ન હોય તો એનો શું મતલબ છે? કઈ મતલબ નથી ને. ડબલું જ છે તો પેપર વેટ તરીકે જ આવે. તો એવી જ રીતે જ્યાં સુધી આપણા શરીરના આત્મા રહેલો જે છે, અને એ જ આત્મા આપણા આખા શરીરને ચેતનવંતા કરે છે. એટલે કે આપણે કહી શકીએ કે લિવિંગનેસ, ચેતના ક્યાંથી આવે છે? આત્મા થકી જ આવે છે. અને આપણા આખા શરીરને પણ જ પ્રકાશિત કરે છે અને જ્ઞાનિત કરે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 34મા શ્લોકમાં કહે છે. તો આવી રીતે આપણો અહીંયા આ છેલ્લો શ્લોક છે, આપણે 35મો શ્લોક છે આપણે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાયું? શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, અને શરીરનો જે જ્ઞાતા છે એની ઉપર એક પરમ જ્ઞાતા છે, જે બધા શરીરોને જાણે છે અને બધા શરીરોના જ્ઞાતાને બી જાણે છે, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે. આપણું આ શરીર શું કામે બધા કાર્યમાં પ્રવૃત્ત થાય છે? તો કે ભૌતિક પ્રકૃતિના કારણે, ત્રિગુણી માયાના હેઠળ કારણે. એનાથી આપણે અલગ અલગ ઈચ્છાઓને બધું કેળવીએ છીએ અને કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. તો હવે આપણને થાય કે આપણે મુક્તિ પામવી છે, તો આપણે ત્રિગુણી માયાના પંજામાંથી નીકળી જઈએ ને. તો પછી આવી કોઈ ઈચ્છા જ ન થાય ને બધું શું કામે આપણે એમાં ફસાવવું ને બધું. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે. કારણ કે પેલા આમાંથી બહાર નીકળશું ત્યારે તો આપણે મુક્તિ પંથને આપણે આગળ વધશું ને. તો હવે આના ઉપરથી ભગવાન 14મો અધ્યાય જે આપણે કાલનો અધ્યાય છે, જેમાં અર્જુન પ્રશ્ન પૂછશે, એ આપણે જાણશું કે કેવી રીતે આ ભૌતિક બંધનમાંથી અથવા તો ભૌતિક પ્રકૃતિમાં જે ત્રિગુણી માયા છે એના બંધનમાંથી, એના પ્રભાવથી, એના નિયંત્રણ હેઠળમાંથી આપણે કેવી રીતે બહાર નીકળવું. તો એ જયારે અર્જુન પ્રશ્ન પૂછશે, એના જવાબ રૂપી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયાનો કેવો પ્રભાવ હોય છે આપણા ઉપર, કેવી રીતે આપણે મનસ્થિતિ કેળવીએ છીએ, કેવા વિચારો કરીએ છીએ, કેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, એ કાર્યનું પરિણામ શું આવે છે, એના પ્રમાણે આપણે શું ભોગવવું પડે છે, અને પછી અંતમાં એ જ ગુણોના હેઠળ આપણે કેવી ટાઈપનું મૃત્યુ પામીએ છીએ અને આગલી ગતિ કેવી થાય છે, આ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં ક્લિયર કરશે. અને અંતમાં આપણને એ પણ બતાવશે કે કેવી રીતે આ ત્રિગુણી માયામાંના સકંજામાંથી આપણે પાશામાંથી આપણે બહાર નીકળવું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. તો પરમ ધ્યેય શું આપણો? ભગવાનની પ્રાપ્તિ, ભગવાનના ધામમાં જવું, ફરીથી પાછું જન્મ મૃત્યુના ચક્કરમાં ન ફસાવવું, એ જ આપણો પરમ ધ્યેય છે. તો આ રીતે આપણે એ પરમ ધ્યેયને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આમ આપણો અહીંયા 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી કોઈ પ્રશ્ન? જી સુરેશ પ્રભુજી પ્રશ્ન. પ્રભુજી 20મા શ્લોકમાં ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવનને અનાદિ એટલે સમજવા અને તેમના વિકારને ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. બરાબર. અને 22મા શ્લોકમાં જો
કોઈ ખોટ તો કરે છે તે ગુણના માટે આધાર છે. પ્રભુજી આપનો અવાજ ક્લિયર નથી આવતો, ઇકો બહુ પડે છે. હા એ બરોબર છે.